ભાભી જાનના ગાડા જોડાઈ ગયા તો ભાભી ગાડામાં બેસી જાઓ. પણ બેન મને તરસ લાગી છે. તો ચાલો બહેનો આપણે અહીં વીરડો ગારી જેને જેનો ધણી વાલો હશે તેના વીરડામાં આશરું પાણી આવશે. તો ચાલો બેની આપણે અહીં વીરડો ગારી. રેતી જ નીકળે છે બેન, આમાં તો કાંકરી જ નીકળે છે. બેન આમાં તો પાણી જ નથી નીકળતું. તો ચાલો બહેનો આપણે ત્યાં અહીંયા નવા આયરાણી આવ્યા છે તો આપણે તેની પરીક્ષા કરીએ. ભાભી ભાભી તમે વીરડો ગારો ને? પણ મને તો તરસ જ નથી લાગી. તોય છતાં ભાભી તમે વીરડો ગારો ને? તો એમ જો ને વીરાય વેરડું માન, આ વીરાય વેરડું માન અને ગુંડો એ ખમીજ વીર. અરે એમાં આવજો આવજો આછાની. અરે એ તો જે દેવ ઉભો ઈ દેવરો. જો જો બેન કેવું આશરું પાણી નીકળ્યું. આપણા ઢોલેરાજ ભાઈ કેવા ભાગ્યશાળી કે આવા વહુ મળ્યા. વીરા દાદા રે વિના કેમ હાલો છે. વીરા દાદા રે હે વિના કેમ હાલો છે. દસોરો એ ભેરા વાલી રાની જાનમાં એ વાલી રાની જાન. હાલણ કેવું તારું મુખ. હાલણ ઉદયપુરની કામિની ગોત્રે ગાથણ ગામણે દેવોનું પણ મન ડગમગે તો પછી આ માનવ શું માત્ર. પગથી પેની પાતળી પગથી પેની પાતળી ચોટલો નાગણ ફેણ જેવો પાતળ કેર પદમણી હેમ સરીખા હાથની હિંડોર સરખા હાથે આલણને જેદી ઘરી તેદી નવડો દીનો નાથ. આલણ શું તારું રૂપ છે હે આલણ. આલણ ચાલ તને ચોટલો ગુથી દઉં. અરે ઢોલેરાજ ચોટલો તો ગુથાઈ ગયો હો. શું ચોટલો ગુથાઈ ગયો? કોની પાસે? તો એમ જોઈને ચોટલો એ ચાર હાથ. આ ચોટલો ચાર હાથ અને ગુથો એ કોરિયલ માણસે. એમાં ગુણની વાર લગાટ ઈ દોરો ઈ નો છૂટે દેવરો. આલણ દેવરાને ભૂલી જા. હવે તું પરણીને મારી સાથે આવી છે તો ચાલ આલણ આપણે ચોપાઈટ રમીએ. ચોપાઈટ? ઢોલેરાજ ચોપાઈટ તો રમાઈ ગઈ હો. શું ચોપાઈટ રમાઈ ગઈ? કોની સાથે? તો એમ ચોપાટ હોનાની હાથ. આ ચોપાટ હોનાની હાથ અને સ્નેહના રેમાં શોધતા આયુ જમણે હાથ. અરે ઈ તો દામાઈ જીતો દેવરો. આલણ દેવરાનું નામ છોડી દે. જો હું ધારું તો આ શમશેરથી તારા કટકે કટકા કરી નાખું. પણ આ જગત શું કહેશે કે ઢોલેરાએ તેની સ્ત્રી ઉપર હથિયાર ચલાવ્યું. નહીં માટે ચાલ આલણ ઢોલીએ બેસ. તો એમ ઢોલીએ ને ઢાળ. આ ઢોલીએ ને ઢાળ અને ઢોલીએ મને ઢળાઈ નહીં. આ સાને હાથ રે સુવાર ઓલો દુખી જ જોને દેવડો. આલણ માં શક્તિને સાક્ષી રાખીને હું સૂઈ જાઉં છું. હે માં રાંદલ
શું મેં તારા વ્રત સાચા દિલથી નથી ઉજવ્યા? મને શું દેવરા તણું મોતી નહીં મળે? હે માં, લાજ રાખજે હો માં, મને હાચા દેવરા તણું મોતી આપજે. હાલો રે એ હવે મોતીરા નહીં રે ગરી. હાલો રે એ હવે મોતીરા નહીં રે ગરી. મોતીડા નહીં રે જડી હંસલા હાલો રે એ હવે મોતીડા નહીં રે જડી હંસલા હાલો રે એ હવે મોતીડા નહીં રે જડી. ધીમે ધીમે પીતું કેરો દીવડો પ્રગટાવો. ધીમે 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 પીતું કેરો દીવડો પ્રગટાવો. એને રામના એ રખો પે હું તો ઘૂંઘટો ધારો. એને રામના એ રખો પે હું તો ઘૂંઘટો ધારો. વાયરો વાયો રે ભેગા એ માથે બેહુલિયાનો હાલો રે એ હવે મોતીરા નહીં રે જડી હંસલા હાલો રે એ હવે મોતીરા નહીં રે જડી. દેવરા તારું મોતી આજે મારાથી વિખૂટું પડી ગયું હો. દેવડાનું મોતી મને ક્યારે મળે?
કાયા મારે બળે એ માટી માટીમાં બળે ત્રિપુરી નહીં રે બળે અંસલા હાલો રે એ હવે મોતીડા નહીં રે જરે અંસલા હાલો રે એ હવે મોતીડા નહીં રે જડે હે માં રાંદલ આજે મારી લાજ રાખજે હે માં અરે આ શું હું સપનામાં છું કે જાગી રહ્યો છું માં રાંદલ પોકાળ ફાડી ફાડીને કહી રહ્યા છે તે વાત સત્ય છે માં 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 મને માફ કર આલણ પાસે માફી માંગવી તેનો કોઈ ઉપાય નથી આલણ બોલો ને આલણ મારે તારી પાસે એક વચન માંગવું છે બોલ આપીશ ને ધોલેરાજ મારા સિયર સિવાય આપ ગમે તે માગો એ જરૂર હું આપીશ મુજ આહિર તળો કોલ મુજ શબ્દમાં સચ્ચાઈ છે આજથી બેન તું મારી આ ઢોલેરો તારો ભાઈ છે ભાઈ ભાઈ ખમ્મા મારા વીર ભાઈ તારા જીવનમાં એકાએક પરિવર્તન આવવાનું કારણ માં રાંદલની કૃપાથી માં રાંદલ મને સપનામાં આવીને કહી ગયા કે આલણ એ તો દેવરાની છે માટે બહેન દેવરાનો નેહ તે જોયો છે હા ભાઈ દેવરાનો ને મેં જોયો છે હો ભાઈ તો ચાલ બહેન તને હું દેવરાના નેહ હાલ ભાઈ હાલ નથી સુખિયા મોરી કાજલી તે હુનાયમે થઈ દુખિયા મોરી કાજલી તે હુનાયમે થઈ દુખિયા રાત
ભગવાન તું ખૂબ દયાળુ છે ભગવાન, તું ખૂબ દયાળુ છે. આ જગત તને દયાળુ કહે છે ભગવાન. જો તું દયાળુ છે તો અમારી જોડલીને કેમ પીખી નાખી ભગવાન, કેમ પીખી નાખી ભગવાન. જો તું દયાળુ છે તો તાજા પરણેલા વરવધુ હજી રંગબેરંગી ચૂંદડી ઓઢી હોય છે એના પતિનો જીવ લઈ લેશ. છતાં જગત તને દયાળુ કહે છે. ભગવાન તું ખૂબ દયાળુ છે ભગવાન, ખૂબ દયાળુ છે. તાજા જન્મેલા બાળકને હજી એની માતાનું ધાવણ પણ નથી ધાવ્યો હતો અને એની માતાનો તું જીવ લઈ લેશ. છતાં જગત તને દયાળુ કહે છે ભગવાન. તો ખરેખર તું દયાળુ છે ભગવાન. આજથી આ દેવડો પણ તને દયાળુ કહે છે ભગવાન. તું ખૂબ દયાળુ છે ભગવાન, ખૂબ દયાળુ. બહેન ભાઈ તું ઘરે હાલ ભાઈ, ખાઈ લે ભાઈ, ખાઈ લે. નહીં નહીં બહેન, મારે નથી ખાવું બહેન, મારે નથી ખાવું. પણ તમે ખાધું બહેન? ના ભાઈ, મેં પણ નથી ખાધું અને બાએ પણ નથી ખાધું ભાઈ. બહેન. માટે ભાઈ તું ખાઈ લે ભાઈ. બહેન તમે શા માટે ભૂખે મરો છો બહેન? તમે શા માટે ભૂખે મરો છો? હું તો મારી આલણ આવે અને એના હાથે મને ખવડાવે ત્યારે જ ખાઈશ બહેન, ત્યારે જ ખાઈશ. ભાઈ એ હવે નહીં આવે ભાઈ, એ તો પરણીને ભાઈ સાસરે વહી ગઈ છે. શું? માટે ભાઈ તું એનું નામ ભૂલી જા ભાઈ, તું એનું નામ ભૂલી જા વીરા. નહીં નહીં બહેન, નહીં ભૂલાય બહેન. આલણ મને નહીં ભૂલાય. ભાઈ તું આમ જ વલખા નાખીશ તો અમારી બે બેનોનું શું થશે ભાઈ? નહીં બહેન, આલણ મને એક ઘડી પણ ભૂલાતી નથી બહેન, એક ઘડી પણ ભૂલાતી નથી. અરે ઓ મારી નાની બહેન, તું કેમ કાંઈ બોલતી નથી બહેન, કેમ કાંઈ બોલતી નથી? ભાઈ આપના નેસમાં વસતી આયરાણી આપને શું કહે છે ભાઈ? શું કહે છે બહેન? ભાઈ આયરાણી આપને મેણા મારે છે ભાઈ કે દેવડાની બેન કુંવારી છતાં વિધવા જેવી લાગે છે ભાઈ. બહેન આ જગત છે બહેન, આમય બોલે અને આમય બોલે બહેન, આમય બોલે. ભાઈ આ નેહમાં વસતા અરસુરાબા આપને હું કહે ભાઈ? શું કહે છે બહેન? ભાઈ અરસુરાબા આપને કહે છે ભાઈ આ દેવડો તારો ભાઈ એને ઈ શેતલ નદીના કાંઠે છોડીને વયા જાજો ભાઈ, નકર આ તારો ભાઈ તું ગુમાવીશ ભાઈ. નહીં નહીં બહેન, નહીં. આપણે એવું કશું કરવું નથી બહેન, આપણે એવું કશું કરવું નથી. આપણે તો મારી આલણ આવે ને બહેન, દૂર દૂર ભૂમકામાં જતા રહીશું બહેન, દૂર દૂર ભૂમકામાં જતા રહીશું. ભાઈ તું એનું નામ છોડી દે વીરા, ભાઈ તું એનું નામ છોડી દે વીરા. નહીં ભૂલાય બહેન, નહીં ભૂલાય. વેલા નાવ છૂટા રે, અહીંથી રે હાલા રે, હવે ભેળા નહીં થાય, હવે ભેળા નહીં થાય. ભાઈ તું એનું પાછળ આમ પાગલ થામ જો. ભાઈ.
તારા નામ છૂટા રે અહીંથી રહાલા રે ભવે ભેળા નહીં થાય ભવે ભેળા નહીં થાય હાલો હાલો એવો મેરા માણ માયાળું બચ્ચા મુઈકા બેટ મારે એવો મેરા માણ માયાળું બચ્ચા મુઈકા બેટ મારે બહેન મને એક કુંજડીનો પ્રસંગ યાદ આવે છે બહેન કહું બહેન હા ભાઈ કે ભાઈ બહેન કુંજડિયું એના નાના નાના બચ્ચાને દરિયાના બેટમાં મૂકી દૂર દૂર સુધી ચારો ચરવા જાય છે ત્યારે દરિયાદેવને કહે છે હે દરિયાદેવ તું અમારા બચ્ચાનું ધ્યાન રાખજે એમ કુલે કુલે વાદળ વિંધ્યા અરે રે આકાશમાં ઉપડ્યું પણ બચ્ચા મુઈકા બેટમાં અરે પાપી રડે પેકડ્યું પાપી પેટનો ખાડો પૂરવા કુંજડિયું એના બચ્ચાને દરિયાના બેટમાં મૂકી દૂર દૂર સુધી ચારો ચરવા જાય છે ચારો ચરી પાછી ફરતી વેળાએ તળાવમાં એક પ્રસંગ બને છે તળાવમાં એક પારધી તીર તાણીને ઊભો હોય છે આ જોઈ કુંજડિયું એના મૂંગા શબ્દોમાં પારધીને કહે છે સાંભળ સાંભળ ભાઈ પારધી આ દુઃખ કેરી વાતળ્યું પણ બચ્ચા બચ્ચા મુઈકા બેટમાં રે તેથી એની આંખો નહોતી ઉઘડ્યું કુંજડી પારધીને કહે છે ભાઈ પારધી અમે અમારા બચ્ચાને દરિયાના બેટમાં મૂકી ગયા તેથી એની આંખો પણ નહોતી ઉઘડ્યું આ સમયે દરિયામાં એક પ્રસંગ બને છે એ દરિયો તોફાને ચડે છે પણ ઈ કુંજલડીના બચ્ચાને કાંઈ થવા દેતો નથી કારણ કે એને કુંજડીને વચન આપ્યું છે